શિયાળાની ઋતુમાં શરદી ઉધરસ થઈ ગયા અથવા તો ઘણા લાંબા સમયથી જો શરદી ઉધરસ હોય અને ઘણી બધી દવા લેવા છતાં જો ફેર ન પડતો હોય તો એ મિત્રો માટે ખૂબ જ અસરકારક આયુર્વેદિક કિટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ શરદી ઉધરસ માટેની આયુર્વેદિક કિટ વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ આયુર્વેદિક કિટ જે છે શરદી ઉધરસની જો મગાવી હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ મેસેજ કરી મારો સંપર્ક કરી શકે છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.